તમારા કોમ્પ્યુટરમાં માઇક્રોસોફ્ટ વર્ડની અંદર કોઈ ડોક્યુમેન્ટ છે એમાં પિક્ચર વોટરમાર્ક એટલે કે ફોટાનું વોટરમાર્ક મૂકવું છે તો આ મેનુ બાર છે. સૌથી પહેલી લાઈન છે ટાઇટલ બારની નીચે મેનુ બાર. એ મેનુ બારની અંદર ડિઝાઇન મેનુ આપેલું છે, ત્યાં ક્લિક કરી અને તમારે અહીંયા વોટરમાર્ક આપેલો છે તે ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કર્યા પછી અહીંયા ઓપ્શન આપેલું છે કસ્ટમ વોટરમાર્ક. કસ્ટમ વોટરમાર્ક ઉપર ક્લિક કરો. એમાંથી અહીંયા પિક્ચર વોટરમાર્ક ઉપર ક્લિક કરો. અહીંયા સિલેક્ટ પિક્ચર ઉપર ક્લિક કરો. વર્ક ઓફલાઈન ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમને જુદા જુદા ફોટા દેખાશે. તમારા કોમ્પ્યુટરમાં જે ફોટો હોય જે જગ્યાએ એ ફોટા ઉપર ક્લિક કરી અને તમે એપ્લાય આપી શકો અથવા તો ઓકે આપી શકો. તો તમારું જે વોટરમાર્ક છે એ આવી ગયેલું છે. હવે આ ચિત્ર છે વોટરમાર્ક તરીકે લીધું છે, એને જો તમારે નાનું મોટું કરવું હોય તો ફરીથી કસ્ટમ વોટરમાર્કમાં જતા રહ્યો. ત્યારથી અહીંયા છે કાઢી નાખો અને અહીંયા ઓટો કાઢી અને અહીંયાથી તમે એની હાઈટ છે એ એટલે કે ઝૂમિંગ છે વધઘટ કરી શકો. આવી રીતે જો ફરીથી વોટરમાર્કમાં ગયા, કસ્ટમ વોટરમાર્કમાં ગયા અને 200% છે એની જગ્યાએ આપણે 50% આપી અને એપ્લાય આપી દઈએ. તો આ વોટરમાર્ક છે એ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. તમારે જે પ્રકારનું રાખવું હોય એ પ્રકારનું તમે રાખી શકો છો, ઝૂમિંગ કરી શકો છો. થેન્ક યુ.